નમસ્કાર મિત્રો, બિયર ભર્યા ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. કે જ્યાં તમને મળે છે સ્પર્ધાત્મક પરીક્ષાના લગતા અગત્યના વિડીયો, અગત્યની માહિતી અને તમામ સરકારી ભરતીના ન્યૂઝ. તો મિત્રો, ટાટવાનું રિઝલ્ટ જાહેર થઈ ચૂક્યું છે અને તમે બધાએ તમારા માર્ક્સ ચેક બી કરી લીધા છે અને તમે તમારું મેરિટ બી કાઢી લીધું છે અને તમને અંદાજ બી આવી ગયો છે કે તમારું મેરિટ કેટલું થાય છે. પણ મિત્રો, ઘણા ખરાના મનમાં હજી પણ પ્રશ્ન રહે છે આ રિઝલ્ટ બાબતે, કે કેટલા ઉમેદવારો ખરેખર પાસ થયા છે અને કેટલા ઉમેદવારો નાપાસ થયા છે. કેમ કે અત્યારે તમે જે સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો જે ઇમેજ, એ ઇમેજ ખાલી જે જાહેરનામું બહાર પડ્યું હતું પરિણામ સાથે, એમાં ખાલી એની ટકાવારી જ બતાવેલ હતી કે કેટલી ટકા છે એ ઉમેદવારો પાસ થયા છે. એની કોઈ ચોક્કસ સંખ્યા આપેલી હતી નહીં. પણ આજના વિડીયોમાં તમને છે એ બધી સંખ્યા આપવાનો છે કે કયા વિષયને, દરેક વિષયની અંદર સંખ્યા કેટલી હતી, કેટલા પાસ થયા અને કેટલા નાપાસ થયા, એ બધી માહિતી તમને આપવાનો છું. તો વિડીયોને તમે શરૂથી લઈને એને સુધી જોતા રહેજો. અને મિત્રો, જો તમે નવા આવેલા હોય, ચેનલ સારી લાગે તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવી દેજો. કેમ કે આવી માહિતી તમને હું સમયસર આપતો રહેતો હોઉં છું. તો મિત્રો, સૌપ્રથમ એ વાત કરી કે આપણને જે આ માહિતી આપી છે એને આપણે પહેલાં સૌપ્રથમ આભાર માનીએ. એનું નામ છે જીમેશભાઈ, આપણા જે એક વ્યૂઅર છે વલસાડથી, એને મને આ માહિતી પહોંચાડી છે, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. જેના આધારે હું તમને આ માહિતી આપી રહ્યો છું દરેક વિષયમાં કેટલા ઉમેદવારો પાસ થયા છે. તો મિત્રો, જાજો સમય લેતા સીધી વાત કરીએ તો કોમ્પિટિટિવ વિષયમાં કુલ ઉમેદવારો 3000 હતા, જેનાથી છે 998 પાસ થયા હતા અને 1115 ઉમેદવારો નાપાસ થયા છે. ચિત્ર વિશેની વાત કરીએ તો 2700 ઉમેદવારોમાંથી 551 પાસ થયા છે અને 1056 નાપાસ થયા છે. ઇંગ્લિશ વિષયની વાત કરીએ મિત્રો તો 27310 ઉમેદવારોમાંથી 11289 પાસ થયા છે, 6969 નાપાસ થયા છે. ફારસીમાં 3 જણા હતા, જેમાં 1 પાસ થયા છે, નાપાસ 1 નથી થયા. ગૃહ જીવન વિદ્યાની વાત કરીએ તો 115 ઉમેદવારો હતા, જેની અંદર 61 પાસ થયા છે અને 33 ઉમેદવારો નાપાસ થયા છે. ગુજરાતી વિષયની વાત કરીએ તો 37235 ઉમેદવારો હતા, જેની અંદર છે 15237 ઉમેદવારો પાસ થયા છે, 8915 જેટલા ઉમેદવારો નાપાસ થયા છે. હિન્દી વિષયની વાત કરીએ તો 21915માંથી 7475 પાસ થયા છે, જેની અંદર 5907 નાપાસ થયા છે. કૃષિ વિદ્યાની વાત કરીએ તો 100 ઉમેદવારો હતા, જેમાં 31 પાસ થયા અને 43 જેટલા ઉમેદવારો નાપાસ થયા છે. મરાઠીમાં 43 ઉમેદવારોમાંથી 17 પાસ, 6 નાપાસ થયા છે. સંગીતની અંદર છે 1141 ઉમેદવારો હતા, 353 પાસ થયા છે અને 300 ઉમેદવારો નાપાસ થયા છે. પશુપાલનની વાત કરીએ તો 29 જેટલા ઉમેદવારો હતા, જેની અંદર 14 પાસ થયા છે અને 6 ઉમેદવારો નાપાસ થયા છે. ફિઝિકલ એજ્યુકેશન છે એ 5182 ઉમેદવારોમાંથી 1591 પાસ થયા છે અને 1673 ઉમેદવારો નાપાસ થયા છે. ત્યારબાદ સંસ્કૃત વિષયની વાત કરીએ તો 17040 જેટલા ઉમેદવારો હતા, જેની અંદર 4598 જેટલા પાસ થયા છે અને 6301 જેટલા ઉમેદવારો નાપાસ થયા છે. મેથ્સ એન્ડ સાયન્સની વાત કરીએ તો 35561 ઉમેદવારો હતા, જેની અંદર 16067 પાસ થયા છે, 6710 નાપાસ થયા છે. સામાજિક વિજ્ઞાનની વાત કરીએ તો 35280 ઉમેદવારોમાંથી 17242 પાસ થયા છે, 6239 નાપાસ થયા છે. તમિલમાં 3 હતા, જેમાં 3000 નાપાસ થયા છે અને ઉર્દુ વિષયમાં 85માંથી 36 પાસ, 28 નાપાસ થયા છે. કુલ ઉમેદવારો હતા 186742, જેની અંદરથી 75560 પાસ થયા છે અને 45306 ઉમેદવારો નાપાસ થયા છે. મિત્રો, આજે તમને મતલબ સંખ્યા આપેલી છે, સંખ્યા કદાચ છે એમાં 2-5 સંખ્યાનો ફરક હોઈ શકે છે. એક્ઝેક્ટ માહિતી કદાચ આમ ત્યાં હોઈ શકે પણ વધારે ફરક નહીં હોય. કેમ કે આ જે સંખ્યા છે એ તમને જે અગાઉ વિડીયો મતલબ ઇમેજ બતાવી, જે આપણે ટકાવારી બતાવે છે પાસ થયાની, એ ટકાવારીના આધારે આ સંખ્યા છે આપણા જીમેશભાઈ બહાર કાઢેલી છે, જેના આધારે તમને એ માહિતી માપવાની કોશિશ કરેલી છે. અને આમાં તમને અંદાજ બી આવી ગયો છે કે આ કેટલું હકીકતમાં એટલું છે કે નહીં. મિત્રો, આ તમારે બાજુમાં તમે જોઈ શકો છો એ પ્રમાણે આ ફોટો આપેલો છે તે, અને આ મતલબ ઇમેજ તમારે ડાઉનલોડ કરવી હોય તો તમને વોટ્સએપ ગ્રુપમાં આપી દઉં છું અને કોમ્યુનિટી એમ ઉપર પણ મૂકી દઉં છું, ત્યાંથી પણ તમે જોઈ લેજો, ડાઉનલોડ કરી લેજો, સ્ક્રીનશોટ પાડી લેજો કંઈ બી કરવું હોય તો જો. અને વોટ્સએપ ગ્રુપમાં તમે ન જોઈન થઈ આવો તો તમને નીચે એની લિંક પણ આપી દઉં છું, એની સાથે પણ તમે જોઈન થઈ જાઓ, જેના આધારે તમને બી સમયસર અમુક માહિતી તમને મળતી રહે. તો બસ મિત્રો, આ જ બધી વાત હતી આપણા આજના આ વિડીયોની અંદર. આશા રાખું છું કે માહિતી તમને સારી લાગી હશે અને તમારો જે ડાઉટ હશે, તમને જે અમુક જાણકારી મેળવવાની છે એ તમને મળી ગઈ હશે. તો મિત્રો, જરૂરથી વિડીયોને લાઇક કરજો, બીજા મિત્રો સુધી આ માહિતી પહોંચે એ માટે વિડીયોને શેર જરૂર કરી દેજો. અને આવી જ માહિતી માટે, આવા જ કન્ટેન્ટ માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને મને ઇન્સ્ટાગ્રામ ઉપર પણ ફોલો કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી આવજો, ધન્યવાદ. सारे जहां से अच्छा हिंदुस्तान.